હેલો મિત્રો, કેમ છો? બધા મજામાં જશો? તો આપણે એવો જ એક લોક લઈને આજે આવી ગયા છે જે બાઇક સંડાણાની પાછળ થતી ફિટિંગ આપણી આ કેસીસ, જેમાં આપણે ફૂલ સિસ્ટમ સાથે બનાવેલી છે, જેમાં આપણે હાઇડ્રોલિક અને સાદી બંને છે. જે કોઈને સાદી લેવી હોય તો, અને જે કોઈને હાઇડ્રોલિક લેવી હોય એ પણ એક જ બળદ, બે બળદની કિંમતમાં આવતો એક બાઇક સનેડો. તો કેવી રીતના ફિટિંગ થાય છે એ આપણે આગળના વિડીયોમાં જોઈએ. તો આ વિડીયોમાં આપણે લઈને આવી ગયા છે હાઇડ્રોલિક પીસ, જેમાં પેશન પ્રો ગાડી છે, જેમાં આપણે હાઇડ્રોલિક કમ્પ્લીટ A to Z ફિટિંગ કરેલું છે. જેમ કે જેમાં સીટ છે, પાટિયા છે, અને પાછળની વાત કરીએ તો પાછળ આપણે જેક સિસ્ટમ છે કે ભાઈ સાથી આપણું એઠું બેસાડવું અને ઉપાડવું એના માટે જેક કામ કરે છે. તો આ પીસની કિંમત છે 47,000. બાઇક જે કોઈને બનાવવું હોય તેની પોતાની રહે છે, અને જે પાછળનો સામાન દેખાય છે એ બધો 47,000માં ફિટિંગ થાય છે. અને સાદાની વાત કરી દઉં તો સાદું આપણે 35,000માં બને છે, જેમાં આપણે સોરત સાફ્ટિંગ આપેલી છે, થાળીવાળી વ્હીલ પ્લેટ અને ટ્રેક્ટર નક્ષી ટાયર આપેલા છે. પાછળ જો આપણે ઘોડી આપેલી છે, મિની ટ્રેક્ટરની રેડીમેડ ટોપલિંગ આપેલી છે. તો આવા જ અવનવા વિડીયો જોવા માટે અમારી ચેનલને નવા હોય તો સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને બેલ આઇકનને પ્રેસ કરો. તો આપણે સીડી 100 જે 98 સીસીની બાઇક આવે છે તેમાં જ આપણે હાઇડ્રોલિક લઈને આવી ગયા છે. આ પીસ આપણે આપેલું છે અહીંથી 200 કિલોમીટર જામવાડી ગામે, જે જામજોધપુર તાલુકામાં આવેલું છે. તો આમાં આપણે હવે બતાવીશું હલાવીને કે આ ભાઈ કેવું આપણે કામ કરે છે. તો આપણે પાછળ કળિયું ચડાવી દીધું, અને જો બાઇક હવે ચાલે છે તો આપણે જોઈશું કે કળિયું કેવું બેસે છે અને કેવું ચાલે છે. તો આપણે કળિયું છે જો કેવું બેસી છે, એક જણ તેની પાછળ ચડી ગયેલા છે અને એક ડ્રાઈવર હલાવે છે. તો આવા બધા અવનવા કામ કરે છે, જે આપણે બે બળદ કરતા હોય તે બધા કામ આ એક બાઇક 98 સીસીનું કરી આપે છે આપણે. અને એવરેજની વાત કરી દઉં તો એવરેજમાં કેવું રહેશે, જો ગાડી ઉપર ડિપેન્ડ કરે છે કે 25થી 30 રૂપિયામાં વીઘો આપણો પડતર થઈ જાય છે. 1 લીટર પેટ્રોલમાં 4 વીઘાથી ઉપર સાથી આપણું ચાલે છે. જેવા લોડ પ્રમાણે અને જેવા કામ કરો તે પ્રમાણે પેટ્રોલ ખાય છે. તો આ આપણે હાઇડ્રોલિકનો ડેમો કરીને બતાવીશું કે કેવી રીતના હાઇડ્રોલિક ઉપડે છે અને બેસાડવામાં આવે છે. તો જો આપણે આ હાઇડ્રોલિક ઉપડી ગઈ છે, આ આપણે હાઇડ્રોલિક બેસી ગઈ છે. તો આમાં ઇઝીથી સ્લોલીથી હાઇડ્રોલિક ઉપાડવાનું કામકાજ કરે છે. અને દાંડલામાં એવી જ રીતના કે પાછળ પથ્થરો મૂકેલો હોય તોય તે સહેલાઈથી ઉપડી જાય છે. અને આમાંય પાછળ 1 ટન સુધીનો કેપેસિટીનો જેક આપેલો છે કે ત્યાં સુધીનું આ પ્રેશર કરી શકે જેક, અને ફૂલ સિસ્ટમ સાથે બનાવેલો છે. જો કોઈને બનાવવાની ગણતરી હોય તો અમારો કોન્ટેક કરો, જેમાં કોન્ટેક નંબર છે 635455 7301. ગઢેશ્વરી એન્જિનિયર વર્ક બોડીદર. એ જેમાં આપણે જો અત્યારે તો ચોમાસાનું સિઝન કહેવાય એટલે વરસાદનો થોડોક માહોલ હતો, અને જો તમે ફરતેકોર પાણી જોઈશો ને આપણે ડેમો કરીને બતાવીશું કે ભાઈ કેવું આપણું એક જણને ચડાવીને હાથી આપણું ચાલે છે. આ પીસ છે દાંડલોમાં છે આપણે, જે પાછળની હાઇડ્રોલિક દાંડલા સિસ્ટમ છે. તો જો આપણે કે આ ચોમાસું છે તો એ વ્હીલમાં ગારો બાંધે છે તોય આપણું સાથી હાલે છે. અને બીજી વસ્તુની વાત કરું કે આ 125 સીસીનું બાઇક છે, જે આપણે આપેલું છે કેશોદ તાલુકાના રંગપર ગામે, જે પ્રવીણભાઈ નામ છે તેનું, તે આ પીસ લઈ ગયેલા છે આપણી પાસેથી.
અને આપણે જ બાજુના વાડામાં આપણે ડેમો કરીને તેને બતાવીએ છીએ. જો રિવિસે હાલે છે અને આગળ હાલે છે. આવા અવનવા કામો તે આપણે કરી આપે છે. જેમ કે જો હવે તમને વાત કરી દઉં તો 3 દાંતે આપણે વાવણી પહેલાં તો કરી લઈએ, પછી હાથી જે નિંદામણ કરવાનું કામ કરે છે, હટાવવાનું, એ બધુંય કામ આ કરી આપે છે. તો આ બનાવે છે કોણ? તો આ બનાવે છે બોડીદર ગામના એક યુવાન, જેમનું નામ છે મયુરભાઈ ચુડાસમા. જે આ પીસ તે પોતે જ બનાવે છે. અને જો કોઈને બનાવવાની ગણતરી હોય તો તેમનો કોન્ટેક્ટ કરજો અને એની મુલાકાતે લેજો. જો આ મયુરભાઈ છે પોતે. અત્યારે રિવિસનો ગેર પાડી દીધો. આ રિવિસ હાલ છે. તો પ્રવીણભાઈને બેસાડી દીધા અને જો કર્યું વેતું. આમાં ઘણી સિસ્ટમ સાથે સનેડા બને છે. જે કોઈ ખેડૂત મિત્રોને જો બનાવવાની ગણતરી હોય તો અગાઉથી ઓર્ડર અત્યારે તો લખાવાના શરૂ છે. અને ઓર્ડર વહેલી તકે કરાવે એટલો તેમને વહેલી તકે મળી શકે. આમાં સિઝનમાં તો કેવું હશે કે ભાઈ બધા ખેડૂતોને તાત્કાલિક જોઈતા જ હોય. અને અત્યારે તો આપણી પાસે સ્ટોક ઉપર છે. જેમ કે 70 પીસ બને છે અને તેથી વધારે પણ બનાવવામાં આવશે.